मेरे आछे भगवान। ઓહો, આ બાલિકાઓ તો કેટલો સરસ પ્રોગ્રામ કરે. મને તો ચોખ્ખી વાત કરવા જોઈએ. બહુ ગમ્યો હો. હવે ખબર પડી પ્રાર્થના એટલે તું શું કહેતી હતી. મને તો એમ કે મંદિરે આવીએ એટલે ભગવાન સામે હાથ જોડીને ઊભા રહીએ અને આપણું લિસ્ટ બોલી જઈએ. પણ મંદિરમાં આવા સરસ પ્રોગ્રામ થાય તો બહુ મજા આવે. જો તૃપ્તિ, આજે ભગવાન સ્વામિનારાયણની જન્મજયંતિ છે તો તને એમની વાત કરું. ભગવાન સ્વામિનારાયણ એકાંતિક ધર્મનું સ્થાપન કરવા આ પૃથ્વી પર પધાર્યા હતા. આ ધર્મના પાયામાં જ મંદિર, શાસ્ત્ર અને સંતનો મહિમા ભરોભાર સમાયેલો છે. આપણે મંદિરનું મહત્વ સમજવા પ્રયત્ન કરીએ તો આ સમાજના ઘણા બધા પ્રશ્નોનું સમાધાન મળી જાય છે. હા, એ વાત સાચી. મારે તો ચોખ્ખી વાત કરવા જોઈએ. આપણી સંસ્કૃતિ તો વટવૃક્ષ જેવી છે, પણ અત્યારના વાતાવરણનો વાયરો આપણા કલ્ચરને હલાવી નાખશે. મને તો એવું લાગે છે ઉજ્જળ જ કરી નાખશે. આપણા કલ્ચરને સાચવવાનો ઉપાય છે ખરો? તારા જેવો પ્રશ્ન ઘણા બધાના મનમાં પણ થતો હશે. જોને, દુનિયામાં કેટલી અશાંતિ, સમસ્યાઓ અને દુઃખો પણ રહેલા જ છે ને. હા હા, એટલે જ તો મને તો ચોખ્ખી વાત કરવા જોઈએ. છે કોઈ શાંતિ મેળવવાનું સાથ લોકોમાંથી દુરાચાર દૂર કરી સમાજને એક કરી શકે એવો કોઈ ઉપાય છે ખરો? એ જ તો હું તને કહેવા માંગુ છું. આ બધા જ પ્રશ્નોનો જવાબ મેળવવા હવે આપણે જોઈએ રસપ્રદ સંવાદ. હા હા, જોઈએ તો ખરા. એમાં મારા કેટલા પ્રશ્નોના જવાબ મળે છે.